આમાં વાત કરીએ તો આજે હાર્દિક પટેલના ઉપવાસનો સાતમો દિવસ છે. ઉપવાસ સ્થળ પર પ્રવેશ મુદ્દે આજે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાશે. ઉપવાસ સ્થળે લોકોને પ્રવેશ ન અપાતા પિટિશન કરવામાં આવી છે અને તે મુદ્દે આજે સુનાવણી હાઈકોર્ટની અંદર થઈ શકે છે. તો આજે હાર્દિક પટેલના ઉપવાસનો સાતમો દિવસ છે અને ઉપવાસના સ્થળ પર લોકોને પ્રવેશ આપવામાં આવતો નથી તે મુદ્દે હાઈકોર્ટમાં પિટિશન કરવામાં આવી છે, જેની ઉપર સુનાવણી આજે થઈ શકે છે. તો ખેડૂતો અને અનામતની માંગ સાથે ઉપવાસ પર બેઠેલા હાર્દિક પટેલના અમરનાથ ઉપવાસના છઠ્ઠા દિવસે અનેક નેતાઓ હાર્દિકને મળવા માટે પહોંચ્યા. હાર્દિક પટેલના સમર્થનમાં ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે. એક બાદ એક રાષ્ટ્રીય નેતાઓ હાર્દિક પટેલની મુલાકાતે આવી રહ્યા છે. કોંગ્રેસના મહામંત્રી દીપક બાબરિયા, કોંગ્રેસના ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ અને દિલ્હીના આપના ધારાસભ્ય કર્નલ દેવેન્દ્ર શેખાવત હાર્દિક પટેલને મળવા આવ્યા હતા. તો હાર્દિકના ઘરે ચાલી રહેલા ઉપવાસ દરમિયાન પોસ્ટર પણ લગાવવામાં આવ્યા હતા. અલ્પેશ કથિરિયાને મુક્ત કરો, ખેડૂતોને લોન ચૂકવો અને અનામત આપો સહિતની માંગ સાથેના પોસ્ટર લગાવવામાં આવ્યા હતા. તો નિયમિત હાર્દિક પટેલનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવી રહ્યું છે. અમરનાથ ઉપવાસ પર ઉતરેલા હાર્દિક પટેલનું બીપી અને શુગર પલ્સ નોર્મલ હોવાનું મેડિકલ ચેકઅપમાં સામે આવ્યું છે. અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલના ડોક્ટરની એક ટીમે હાર્દિકનું રૂટીન ચેકઅપ કર્યું હતું. જો કે હાર્દિકે સરકારી ડોક્ટરને બ્લડ અને યુરિન ટેસ્ટ કરવાનો ઇન્કાર કર્યો હતો. અત્યારે જે બેઝિક મોનિટરિંગ જે ડેઈલી હું આવીને દિવસમાં બે વખત કરું છું, જેમાં બીપી, શુગર, એમનું પલ્સ, એમનું ઓક્સિજન લેવલ એ બધું ચેક કરીએ છીએ, જે અત્યારે નોર્મલ લિમિટમાં બતાવી રહ્યું છે. અને સાથે આપણે જ્યારે પેશન્ટ ફાસ્ટિંગ કરતું હોય તો બ્લડ અને યુરિન એક્ઝામિનેશન કરવું જરૂરી છે, એના માટે એમણે મના કરી રહ્યા છે. તો આ પર અમરનાથ ઉપવાસ પર બેઠેલા હાર્દિક પટેલના મેડિકલ ચેકઅપ બાદ સરકારી હોસ્પિટલની લેબોરેટરીમાં કરવામાં આવતા લેબોરેટરી રિપોર્ટ અને ખાનગી લેબોરેટરી રિપોર્ટના આંકડામાં તફાવત સામે આવ્યો છે. આ દાવો કર્યો છે હાર્દિકના ડોક્ટર અભયરાજસિંહ ઝાલાએ. હાર્દિકના ડોક્ટરે દાવો કર્યો છે કે અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલના રિપોર્ટમાં કાઉન્ટ વધુ બતાવે છે, જ્યારે ખાનગી લેબના રિપોર્ટમાં કાઉન્ટ ઓછા દર્શાવે છે. સાથે જ તેમણે કહ્યું છે કે સોલા સિવિલ હોસ્પિટલના સાધનોમાં ખામી હોઈ શકે છે. જે છઠ્ઠા દિવસના હાર્દિકભાઈના અમરનાથ ઉપવાસમાં છેલ્લા પાંચ દિવસથી જે મેડિકલ બુલેટિન જે જારી થતું હતું, તેમાં જે સોલા સિવિલ મેડિકલથી જે ટીમ આવતી હતી તેઓ લોકો દ્વારા રોજને રોજ જે બ્લડ અને યુરિન સેમ્પલ કલેક્ટ કરવામાં આવતું હતું, તેઓથી જે હાલ પૂરતા જે એના પેરામીટર્સ જે એનાલિસિસ રિપોર્ટ છે આપણને પ્રોવાઈડ કરતા નહોતા. પરંતુ કાલે આપણે આગ્રહ રાખ્યો કે અમને પણ એની એક કોપી આપવામાં આવે, જેના ભાગરૂપે તેઓએ આપણને આજે કોપી તો આપી છે, પરંતુ કાલે જે આપણે આપણા પર્સનલ લેબમાં જે એનાલિસિસ રિપોર્ટ કરાવ્યા હતા એમના અને આમાં ખૂબ ડિફરન્સ આવી રહ્યો છે.